કેમ છો મિત્રો? આજે આપણા વર્કશોપ પર આવી છે Hyundai i10 જેમાં કસ્ટમરની કમ્પ્લેન છે કે પાછળથી ગાડી સાવ બેસી ગઈ છે. જો તમે પણ જોઈ શકો છો કે પાછળથી ગાડી ઓલરેડી કેટલી બેસી ગઈ. તો હવે આપણે આને ગાડી ઊંચી જવા દઈને ચેક કરીશું કે શું ફોલ્ટ છે આમાં. તો મિત્રો તમે જોઈ શકો છો આ ગાડીમાં સ્પ્રિંગ તૂટી ગઈ હતી, જેના કારણે ગાડી પૂરેપૂરી બેસી ગઈ હતી, જેમાં હવે આપણે નવી સ્પ્રિંગ ઇન્સ્ટોલ કરીશું. જો તમારે પણ ગાડીમાં આવી રીતના કોઈ ફોલ્ટ હોય તો આજે જ મન મોટર સર્વિસ સ્ટેશનનો સંપર્ક કરો.